राम राम सीताराम, जय श्री कृष्णा, जय माता जी, जय गोपाल जी, ठाकुर जी, जय जलाराम जी, जिनेन्द्र जी, स्वामीनारायण, महादेव, हर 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 महादेव। केम छो बधा? आशा छे के बधा मजामां जशे। ने बस वाग्या छे 6:30, आपणे नाही धोईने एकदम कम्प्लीट थई गया छे। कारण कि आजे पण जवानू छे आपणे बार गाम, बार गाम ने एटले ગામમાં ગામમાં જવાનું છે, પણ બહાર જવાનું છે, કેમ મેડમજી? યસ, કારણ કે આવ્યા છે બહુ બધા મહેમાન, અને મહેમાન સાથે જવાનું છે, કે મહેમાન આપણી સાથે આવે છે એ ખબર નથી પડતી, એવું છે? તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ તો કરવા, એવું કે છે મહેમાન, મહેમાન ને લઈ લઈએ એમ, તો વાંધો નહીં। ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં। હવાર હવારમાં થોડોક અમાર બી નો અવાજ છે ને ડાઉન થઈ જાય, પછી જેમ જેમ દી ઉગતો જાય ને એમ એમ પાછો મોટો સાથે જાય, કારણ કે વોલ્યુમ વધતું જાય, અત્યારે ઉઠા હોય ને એટલે અવાજ છે ને થોડોક ઝીણો હોય, ચાનો મેળો હોય ને, હે ચા મેળાનો હોય ને, ડીઝલ પૂરવાનું બાકી હોય, બરોબર ને? યસ। તારે કેટલી, અડધી કલાક થાય લિપસ્ટિક કરતા? બે કલાક થાય કદાચ, એવું કલાક માં કઈ વળે નહીં મારું। સારું લ્યો, લો જોર થી છે એટલે હવે નક્કી નહીં, ત્યાં અમારો અવાજ પૂરે પૂરો નીકળે કે કેમ થાય છે, કે પવન છે ને એટલે અવાજ અહીંયા તો નથી નીકળતો, ત્યાં જઈને ત્યાં જવાનું છે ને, ત્યાં પવન કે વિજ્ઞાનો બને તો સારી વાત છે। આ ટ્રાફિક છે ફોર વ્હીલર નો, જે આ ટ્રાફિક છે ને પરિક્રમા નો જ છે, કેમ કે આપણે વિડીયો શૂટ કરીએ ત્યારે હજી પરિક્રમા ચાલુ છે, કેમ સાચી ના લોકો જવા વાળા? હા, અને આ સાઈડ પણ એવો છે રોડ, ને આ બાજુ બાકી જો દેખાય ઉપર, ભરાઈ ભરાઈ ને જાવ, જય ગિરનારી, ચાલતા જાઓ ચાલતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ। ફૂલ ટ્રાફિક જામ, હા અત્યારે આપણે જવું છે રોપવે માં, પણ રોપવે માં પહોંચવા માટે કલ્પેશભાઈ કેટલો ટાઈમ લાગે? ઘણો ટાઈમ લાગે છે ને, પબ્લિક ખામું આવે, બધી પરિક્રમા કરી કરીને આવે છે બધા લોકો, અને આપણે જઈએ છીએ હજી રોપવે માં, કારણ કે જિલ્લા પંચાયત નું ગ્રાઉન્ડ છે ને ત્યાંથી આપણે હાલીને આવવું પડ્યું છે, ટિકિટ સેન્ટર ત્યાં રાખ્યું છે, અને આ જોઈ લ્યો તમે ટ્રાફિક અત્યારે, આ બોરદેવી થી બધા છૂટીને આવે છે અત્યારે, ચલો ફાઇનલી રોપવે ને જવા માટેના ટ્રાફિક ક્લિયર કરીને આપણે પહોંચીએ એવા છીએ રોપવે સ્ટેશન ઉપર, પણ અહીંયા ટ્રાફિક નથી એટલો ફાયદો છે, બહુ સારું એવું છે, હે પસીનો વળી જાય ને દોડતા દોડતા આવ્યું, આમ જઈએ તો બેહું ઘડી અહીંયા, અને આ છે રોપવે બંધ થવાનો સમય, ચલો અહીંયાથી હવે એન્ટ્રી લઈ લઈએ આપણે, આટલી કેવી લાઈન ક્લિયર કરવાની છે આપણે, પછી પૂરું, પછી સીધા રોપવે માં ચાલતા ચાલતા રહ્યો, જય ગિરનારી, બધી મુસીબતોનો સામનો કરતા કરતા પહોંચી ગયા છે રોપવે ની અંદર, હવે બસ હવે ઝડપથી ટ્રોલીમાં બેસવાનો વારો આવી જાય, એટલે વાંધો ન આવે, તો ચલો યહા મેરે સાથે, દેખો એ સારી લાઈન હે, યહાં પર અભી એ સબ લોકો ને ફોટો ખીચવાય, વેબસાઇટ પર ડાલે ગયો લોકો, એસા હે, થોડી થોડી હિન્દી મુજે આ ગઈ હે, હા બાવા હિન્દી આ ગઈ હે થોડી થોડી, બાવા હિન્દી ચલતા હે ગિરનાર મેં,
स्माइल देना, वो स्माइल देना, फोटो खींचे तब। हाँ हाँ कल्पेश भाई वहाँ टिकट लेवा नहीं उभू रहू ने एट उभू रहू हो हम हलता चलता रहू आम हूँ ढाकी गई। हलो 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 दर्शन के लिए जा रहे हैं, अपर स्टेशन में उधर बहुत लाइन है, जो पैदल यात्री जा रहे हैं उनका भी लाइन है, कम से कम 2 किलोमीटर का लाइन है ऊपर दर्शन का, क्योंकि कंजेस्टेड एरिया ऊपर भीड़ बहुत है, ध्यान रख के खोवाई नो जाती। ફાઈનલી વારો તો આવી ગયો મને, ફરી એક વાર રોકતો એમાં ઘટે નહીં, મોજે મોજ રોજે રોજ ઓય બારી થી ડોકા નો ઘટ્યો આવી ગયો, આ ગ્રુપ પણ આવી ગયું આપણું, જય ગિરનારી વારો આવી ગયો બસ ઉપર જાય નહીં ભાઈ ચક્કર બહુ મોટું ફરે છે ભાઈ, અહીંયા થઈ ગયો દરવાજો બંધ, સ્પીડ બગડી ઓલા જો ઉપર ક્યાંય પહોંચી ગયા જોડિયા એ તો ભાઈ આમાં હે ને અત્યારે ટ્રાફિક છે એના હિસાબે છે બધું, ટ્રાફિક હારો હો બાકી જો ચલો આવી ગયું આપણું સ્ટેશન ફાઈનલી ઉતરવાનું, જય અંબે માં જય અંબે પેલા અને કા અહીંયા આવીને ડોલાયું બધું, ચલો ફાઈનલી આપણે પહોંચી આવ્યા છીએ અંબાજી માતા પાસે દર્શન કરવા માટે, હે આપણે બહાર થી માતાજી ના દર્શન કરી લઈએ કારણ કે આપણે તો આવ્યા હતા ને મસ્ત મજાનું ઠંડુ એવું વાતાવરણ પણ છે અહીંયા, ચડ ચડ ઉપર ચડ, આ બધું પરિક્રમા નો બધો ટ્રાફિક ભેગો થયો છે, વેકેશન નો રજા નો ને હું તને કહું બાકી કઈ નઈ જો હે ને, આજે બહુ ઝડપ રાખી પછી ટાઈમ નતો આયલું ને, જો ફૂલ સ્પીડ માં જાય હવે તો ઉડકે મસ્ત મજાનું છે, પણ જો આવ્યા હતા એ જ ગોળીયા પવન આવે છે અહીંથી, જો કેવો હાથ તૂટી ગયો હશે બીજું હું પડી નહીં જતો, ના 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 તું નહીં પડે અત્યારે ટ્રાફિક એટલો બધો વધી ગયો છે કારણ કે પરિક્રમા આમ જોઈએ તો વહેલી પૂરી થઈ ગઈ એવું ગણાય, તો પણ ચાલે કેમ મેડમજી, આ બધું મજેવડી દરવાજો નો જે ટ્રાફિક છે ને ત્યાંથી આમ બાયપાસ રેલવે સ્ટેશન ને કર્યો, રેલવે સ્ટેશન ને તમારે ચક્કડી મારવા જવાની ગાડી લઈને પછી તમે એને તમારા રોડ ઉપર ચડી શકો, આવું કઈ છે અત્યારે જુનાગઢ ની હાલત, આમ જુનાગઢ ની હાલત થઈ તો આવું ટ્રાફિક બત્તર થઈ ગઈ છે, આવું જ્યાં જો ને માણા માણા કા હાલો પાવો કર્યો પ્રાણી સંગ્રહાલય, હવે જવાનું છે એમની અંદર, હવે જોવાના છે સિંહ ને એવું બધું જે આપડે આવે છે ને
નાના નાના ભૂલકાઓ એ લોકોને તો સાબજી આવે પછી જઈએ બધા આગળ શક્કરબાગમાં આવ્યા શું જોવા જનાવર સૌથી મોટું જનાવર જોવા આવ્યા શક્કરબાગમાં કારણ કે શક્કરબાગમાં હે ને બહુ મોટું જનાવર આવ્યું છે હમણાં કીધું જોતા તો આવીએ એટલે હું જનાવર છું વાતું પડતી શું લાગે બગલા બગલા નું ચાલો સફેદ મોર છે ભાઈ આમાં આપને રસ ને આપણે મોટા મોટા જનાવરમાં જ રહેવાનું રહેવું છે પબ્લિક પણ બધી અહીંયા જ આવે હો પરિક્રમા કરી ઉપરકોટ ને શક્કરબાગ બે જ વસ્તુ ત્રીજી જગ્યા નથી જો એ તો સારું છે અત્યારે વાસ નથી આવતી આપણે જો ભાઈકે જ જાય સંઘ પાછળ છે આ હું પાંજરું બંધ થઈ ગયું લાગે આમાં નથી લાગતું કઈ રીચ આરામમાં છે આરામમાં અત્યારે આ બધા આરામ માં છે અત્યારે ભૂખ લાગી છે રાહ જોવે છે આ કઈક નવું છે જંગલ સફારી હવે આપણી ચાલુ થઈ ગઈ છે બસ ની અંદર શું હા આમાં જોઈ દે કે ખાવો દીપડા હોય તો આરામમાં હે ભાઈ અત્યારે બધા પ્રદક્ષિણા કરે ફરતા ફરતા ઉપરકોટ આવી ગયા ઉપરકોટ ની હાલત અત્યારે કઈક એવી છે કે જયારે ઓપનિંગ થયું ને જે શરૂઆત ના દિવસો માં ભીડ હતી ને એવી જ ભીડ અત્યારે જોવા મળે છે અત્યારે હવે અમિતભાઈ તમારી યાદ આવે પણ આમાં અમિતભાઈ હવે શું કરતી કારણ કે આ તો પરિક્રમા નો ટ્રાફિક છે એટલે કઈ ન થઈ શકે આમાં જોઈ લ્યો બાકી આ હજી તો ગેટ કેટલો છેટો હોય ચલો ટિકિટ આવી ગઈ છે હાથમાં હવે અને હવે ટિકિટ માં પણ લાઈન અંદર જવા માટેની કિલ્લા ની અંદર એ જ વાત અડધી કલાકે વારો આવ્યો આપડો હે જોઈએ હવે અંદર પાછા બીજી વાર મુલાકાત લેવા જઈએ છે અત્યારે વાગ્યા છે 12:30 ની વાર એન્ટ્રી લઈ લીધી છે અમારા મેડમજી ના ઠાકોરો લઈ હા હો બસ જો આવી રીતના મળતા રહીએ બધા અત્યારે અગાઉ અગાઉ દોડી જાય ને પછી કે થાય થી જો બેસી ગઈ હે આ બધા નથી થઈ ગયું આ બધા તો પરિક્રમા કરીને આવે છે કેમ સવારમાં તો બહુ એનર્જી હતી હા મેં નીલમ ને માણેક ટોપવામાં માણેક ને નીલમ કઈ એની ખબર નથી પડતી કારણ કે અમારે અહીંયા થઈ ગયું કન્ફ્યુઝન મોટું આમ જો ઓલી આપણે આવ્યા ત્યારે ઓલી નાની ટોપ નો હિલાવીને રાખી દીધી હા એ જોલા ભાઈ આ ટેકો દીધો ની એમ તો ઘણી સુધરું હોય આમાં બગડું જ જોઈ છે સુધરું થોડું હોય છે જે અમિતભાઈ કહેતો હતા એમની જેમ કે કેટલું જાળવીને રાખે છે એ જોવાનું છે આર્કિટેક્ચરલ માર્વેલ ઓફ જૂનાગઢ આ તો બીજે જઈ છે હો અહીંયા ની અત્યારે હાલત છે ને સાવ ખરાબ થઈ ગઈ કારણ કે આજે સવાર ના એટલું વહેલા તેની વાત થઈ છે એ જ વાત છે અને આમે આપણે તો આ બધું જોયેલું છે એટલે જોવાની ઈચ્છા છે ને
બાકી ભલે ઓલા બધા લોકો આ મોજ કરે ફોટા પાડે છે અત્યારે એ ફોટા પાડવા જ એમને આ લોકેશન પસંદ કર્યું છે બરોબર ને ફરતા ફરતા આવ્યા છીએ અત્યારે રાણક દેવીના મહેલ ની અંદર ને ટ્રાફિક જોરદાર અહીંયા પણ બધા જોતા જાય ને હાલતા જાય ને ચાલતા જાય ને એવું બધું છે આમાં તો અમને લોકોને કઈ ઈચ્છા થતી નથી કારણ કે થાકી ગયા છે ને આ અમારે જ્યાં બેહવાનું મળે ત્યાં બેસી જ જાય છે ચાર એકર પબ્લિક જ દેખાશે આમાં ખૂણા ખાસકામાં બધે ફોટોગ્રાફીમાં જ પડ્યા છે અહીંયા અમે ક્યારના હિચકાની રાહ જોઈએ પણ હિચકામાં વારો ન થતો એનું શું કરવાનું હે કઈ નઈ તારે આવું છે બાજુ આવું હામી દિવાલ આટો મારવા મારે કે દિવાલ આટો મારવા ન થાય કેમ થાકી ગઈ હાવ